चरोतर एजुकेशन सोसायटी संचालित अने सीईएस इंग्लिश मीडियम स्कूल संलग्न सीईएस परफॉर्मिंग आर्ट्स एंड फाइन आर्ट्स एकेडमी आपनो हार्दिक स्वागत करे छे। सीईएस परफॉर्मिंग आर्ट्स एंड फाइन आर्ट्स एकेडमी अंतर्गत परफॉर्मिंग आर्ट्स ना संगीत विभाग ना हार्मोनियम विषय ना संगीत शिक्षक श्री जसवंत रावल ना आप सबने नमस्कार। विद्यार्थी मित्रों, आज आप थीअरी लेसन नंबर एक में हार्मोनियम परिचय मेळवानो प्रयत्न करीशुं। हार्मोनियम परिचय मेळवीए पहेला एनी पूर्व भूमिकाना भागरूपे संगीतनी केटलीक मूलभूत अने पायानी बाबतो जाणवी आपणा माटे आवश्यक छे। मित्रों, आपणे जाणीए छीए कि संगीतमां गायन, वादन अने नृत्य आ त्रण अंगोनो समावेश थाय छे। गायन एटले गावानी क्रिया, वादन एटले वगाडवानी क्रिया अने नृत्य एटले नाचवानी क्रिया। गायननी कला वादन पर आधारित छे अने वादननी कला गायन पर आधारित छे। एवी ज रीते गायन अने वादन पर आधारित नृत्यनी क्रिया छे। तो गायनमां गावानी क्रिया छे, वादनमां कोई पण वाद्ययंत्र वगाडवानी क्रियाने वादन कहेवामां आवे छे। तो आ त्रणे अंगोमां हार्मोनियमने वादन साथे संबंध छे। तो वादन एटले शुं ए समजीए पहेला, वाद्य एटले शुं ए समजवानो प्रयत्न करीशुं। तो संगीत उपयोगी कोई पण साधन जेवा के ढोलक, तबला, हार्मोनियम, मंजीरा, खंजरी वगैरे साधनों ने वाद्य अथवा वाजिंत्र कहेवामां आवे छे। आ वाजिंत्रना मुख्य चार प्रकार छे, एटले के वाद्यों ने आपणे चार विभाग में वर्गीकृत करी शकीए। आ चार प्रकार आ प्रमाणे छे। एक, तथवाद्यो एटले के तंतुवाद्य। बे, अवनद्धवाद्य एटले के चामड़ाथी मळेला होय एवा वाद्यो। त्रण, गणवाद्यो एटले के नक्कर धातु अथवा पदार्थमांथी बनेला वाजिंत्रो। अने चौथो छे सुशीलवाद्य, एटले के जे हवा भरवाथी अथवा फूंक मारवाथी वागता होय तेवा वाद्योने सुशीलवाद्य कहेवामां आवे छे। तो तत्वाद्य जोईए तो तत्वाद्यना मुख्य बे प्रकार छे, तंतुवाद्यो। तंतुवाद्यना बे मुख्य बे प्रकार छे, एक तत्वाद्य अने बीजु वितत्वाद्य। तत्वाद्य एटले एवा प्रकार के जे तारथी ज बनेला होय परंतु एने नकली अथवा तो आंगळीथी वगाडवामां आवे के स्ट्राइकरथी वगाडवामां आवे तेवा वाद्योने तत्वाद्य कहेवामां आवे छे। दाखला तरीके तानपुरो छे, सितार छे, गीतार छे, एकतारो छे, बेंजो छे वगैरे तत्वाद्यो छे। एनो बीजो पेटा विभाग छे वितत्वाद्य। वितत्वाद्य एटले एवो तारथी ज बनेलू वाजिंत्र परंतु एने स्ट्राइकर विना એટલે કે ગજ અથવા તો બોથી વગાડવામાં આવતું હોય તો એને વિતત્વાદ્ય કહેવામાં આવે છે। દાખલા તરીકે વાયોલિન છે, દિલરુબા છે, રાવણ હથ્થો છે, સારંગી છે વગેરે વિતત્વાદ્ય છે। બીજો પ્રકાર છે અવનદ્ધવાદ્ય। અવનદ્ધવાદ્ય એટલે એવું વાદ્ય કે જે ચામડાથી મળેલું છે, એને ચર્મવાદ્ય પણ કહેવામાં આવે છે। આ પ્રકારના વાદ્યોમાં જોઈએ તો ઢોલક, ઢોલ, મંજીરા, તબલા, પખાવજ, ડમરું, દબ વગેરે। ત્રીજો પ્રકાર છે ગણવાદ્ય। ગણવાદ્ય એટલે નક્કર ધાતુ અથવા પદાર્થમાંથી બનેલા વાજિંત્રો જેમ કે મંજીરા, ખંજરી, કરતાલ, કાષ્ઠતરંગ, જલતરંગ, ઝાંઝ વગેરે વાદ્ય। ચોથો પ્રકાર છે સુશીલવાદ્ય। સુશીલવાદ્ય એટલે હવા ભરવાથી અથવા ફૂંક મારવાથી વાગતા વાજિંત્રો
જેમાં હાર્મોનિયમ, શહનાઈ, બ્યુગલ, ક્લેરિયોનેટ, સિક્સોફોન, શંખ, બ્યુગલ, વાંસળી વગેરે વાદ્યોનો સમાવેશ થાય છે. તો મિત્રો, આપણે જોઈએ તો હાર્મોનિયમ એ હવાથી વાગતું વાદ્ય છે, એટલે એને સુશીલ વાદ્ય કહેવામાં આવે છે. હાર્મોનિયમ એ ગ્રીક ભાષાનો હાર્મોનિક શબ્દ પરથી બનેલો શબ્દ છે. હાર્મોની એટલે સંવાદ. સંગીતમાં બે કે બેથી વધુ સ્વરોનો એક સાથે વગાડવાથી એમાંથી મધુર ભાવ ઉત્પન્ન થાય છે, તેને સંવાદ કહેવામાં આવે છે. બીજી રીતે કહીએ તો એવો વિશિષ્ટ સ્વર સમુદાય, સ્વરોનો એવો વિશિષ્ટ સ્વર સમુદાય કે જેના દ્વારા સંગીતની પ્રમુખ જે સ્વર રચના છે એમાં એના સૌંદર્યમાં વૃદ્ધિ કરવી. સામાન્ય રીતે કહીએ તો કોઈ પણ ગીત હોય, ગઝલ હોય કે ભારતીય સંગીતના શાસ્ત્રીય સંગીતના રાગ પર આધારિત કોઈ બંદિશ હોય, તો એ બંદિશને હાર્મોનિક સંગત આપીને તેમાં રસાત્મક અને ભાવાત્મક મધુરતા વધારી એના સૌંદર્યમાં વૃદ્ધિ કરવી એને સંવાદ અથવા હાર્મોની કહેવામાં આવે છે. અને એટલા માટે મહારાષ્ટ્રમાં હાર્મોનિયમને સંવાદિની તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં એને વાજા પેટી અને પંજાબમાં એને વાજા તરીકે અથવા પેટી તરીકે ઓળખવામાં આવે છે. આમ હાર્મોનિયમનો આપણે કેવી રીતે આપણે પરિચય મેળવવાનો પ્રયત્ન કર્યો. હવે હાર્મોનિયમનો ઉદ્ભવ કેવી રીતે થયો એ જોઈએ તો કેટલાક વિદ્વાનોના મત પ્રમાણે સૌ પ્રથમ 19મી સદીમાં ભારતમાં હાર્મોનિયમનો પરિચય બ્રિટનના લોકો દ્વારા થયો. પોર્ટુગીઝ મિશનરીઓએ પણ હાર્મોનિયમના પ્રચાર અને પ્રસારમાં મહત્વનું યોગદાન આપ્યું છે. એવું માનવામાં આવે છે કે રીડપટ્ટીવાળા વાજિત્રોની મૂળ એશિયામાં છે, કારણ કે મણિપુરની નું ખૂંગ ને લાવ હાર્મોનિયમનો આવિર્ભાવ જોઈએ તો ફ્રાન્સના વિક્ટર મિસ્ટેલે હાર્મોનિયમ નવવર્ધિત અને સંશોધિત સ્વરૂપનું કાર્ય કર્યું, એટલે હાર્મોનિયમની શોધનું સંશોધનનું શ્રેય વિક્ટર મિસ્ટેલને જાય છે. તેને ફ્રાન્સના જે વાદ્યોનો આવિષ્કાર થયો એ આવિષ્કારમાં એને આ એક નવું સોપાન ઉમેર્યું અને આ રીતે એ હાર્મોનિયમ બનાવવાનો હેતુ એનો એને ઓર્ગનના બેઝને અથવા ઓર્ગનને ધ્યાનમાં રાખીને ઓર્ગન જેવું બનાવટ હાર્મોનિયમની બનાવી અને એ હાર્મોનિયમ એ પોતાના ઘર પોતાના ઉપયોગ માટે જ એને એનું સંશોધન કર્યું. અને આ જ સમય દરમિયાન ઈસવીસન 1815 થી 1860ના ગાળા દરમિયાન ફ્રાન્સના ફ્રાન્સાસા ડિબેન નામના વ્યક્તિએ હાર્મોનિયમ કીબોર્ડ પર આધારિત એક કીબોર્ડ બનાવનાર મોટો કીબોર્ડ બનાવનાર વ્યક્તિ હતો અને એને એ કીબોર્ડના આધારે એને હાર્મોનિયમનું બનાવ્યું અને એ હાર્મોનિયમની પેટન્ટ એને એલેક્ઝાન્ડર કંપની કે જે
कीबोर्ड बनावनारी सौथी मोटी कंपनी थी एना निर्माता ने एने पोतानी ए हार्मोनियम वेच्यो अने ए हार्मोनियम ए कंपनी में विक्टर मिस्टेल एक कामदार नौकरी करतो तो अने ए मिस्टेले एने नव रूप आप्यु अने ए रीते एने नव संशोधित हार्मोनियम पगथी वागतुं शोध्युं। आ रीते हार्मोनियमनो आविर्भाव थयो। એટલા માટે એ હાર્મોનિયમને ઓર્ગ એ હાર્મોનિયમને ઓર્ગ મેલોડીસ તરીકે પણ ઓળખવામાં આવતું હતું। આ રીતે હાર્મોનિયમનો આવિર્ભાવ થયો। ભારતમાં હાર્મોનિયમનું આગમન અથવા ઉપયોગ એચએમવી मुंबई अने कलकत्ता में एचएमवी कंपनी हिज मास्टर वॉइस नामनी नो स्टोर हतो। ए स्टोर में आयात करवामां आवतुं हतुं अने ए रीते भारत में हार्मोनियम नुं वेचाण हार्मोनियम नो प्रचार शुरू थयो। आ हार्मोनियम नो उपयोग नवसाजीए मुंबई में एचएमवी ना रेकॉर्डिंग में उपयोग कर त्यांना स्थानिक कलाकारों ने बोलावामां आव्या अने एनो उपयोग कर्यो। ईस्वीसन 1882 थी 1890 ना समय दरमियान एमने आ कार्य कर्यो अने ए कार्य द्वारा आ हार्मोनियम वादन द्वारा एमने पाश्चात्य संगीत में ना संगीत निदर्शन में रजू करवामां आव्यो अने ए रीते एक नवो वातावरण अथवा नव माहौल उभो थयो अने आ रीते भारतीय संगीत जे पारंपरिक जे मान्यताओ हती एमां फेरफार थयो अने नवा परिवर्तनो आव्या। एमने आ प्रयोगथी एमना आ प्रयोगथी नवसाजीना आ प्रयोगथी मुंबई मां जे नाटक कंपनीओ हती એ આકર્ષિત થઈ અને મરાઠી નાટક કંપનીઓએ પણ આનો ઉપયોગ શરૂ કર્યો। એટલું જ નહીં પરંતુ એ સમય દરમિયાન પારસી લોકોની મંડળીઓ હતી એ મંડળીઓએ પણ જે પારંપરિક સારંગીનો ઉપયોગ થતો હતો એને બદલે હાર્મોનિયમનો પ્રયોગ હાર્મોનિયમનો ઉપયોગ શરૂ કર્યો અને આ રીતે હાર્મોનિયમ પ્રચાર અને પ્રસારમાં આવ્યું અને ધીરે ધીરે નાટક ના જે રંગભૂમિના નાટકો હતા એ નાટકોમાં હાર્મોનિયમનો ઉપયોગ થવા માંડ્યો। ફિલ્મી સંગીતમાં એનો ઉપયોગ થયો। લોક સંગીતમાં એનો ઉપયોગ થયો અને ધીરે ધીરે આ હાર્મોનિયમ આપણું ભારતીય સંગીતનું એક અભિન્ન અંગ બની ગયું।